काबिल थे, वो उनकी याद है, गवर्नमेंट की याद है, इतने अलॉटमेंट वाला ऑर्डर, अलॉटमेंट वाला ऑर्डर 455 गवर्नमेंट का, वो सिर्फ काबिल के दिए है, एक्चुअली जो पोजीशन है ना वो नहीं थी। ठीक, आप बोलेंगे गुजराती में बोलो, गुजरा हिंदी में बोलो ना, बाबा हिंदी चलेगा, जो भी होगा आप बोलो, वो बाबा हिंदी चलेगा। મારું નામ રાજુભાઈ ડાયાભાઈ વાઘેલા, હું પરબડી સીમનો ખાતેદાર છું, અને જે 2006 ગવર્મેન્ટે હુકમ કરેલ છે, 2006 છાતણીની જમીન આપેલ છે, એ 2006 સુધી આજે 2017 9 વર્ષ થવા છતાં પણ સરકારશ્રીએ કોઈ હુકમ કરેલ કે સાથણી કબજા સોંપેલ નથી, અને એને અવારનવાર કાગળો ઉપર દેખાય, અવારનવાર રજૂઆત અને આવેદનો પત્ર આપવા છતાં સરકાર અને કલેક્ટરશ્રી કોઈ ધ્યાન દોરેલ નથી, અને અત્યારે હાલમાં એ જમીન ઉપર પ્રાઇવેટ કંપનીઓ જે પવન શક્યો છે એને કલેક્ટરશ્રીએ હુકમ કરી આપેલ છે, 2006 હુકમ કરેલા જે છાતણી જમીન એ જમીન આપવા તૈયાર નથી, જ્યારે પવન શકી પ્રાઇવેટ કંપનીનો 2008 હુકમ કરેલ છે, અને સરકારશ્રી પ્રાઇવેટ કંપનીઓમાં જમીનો ફાળવવા રાજી છે, અને ગરીબ પ્રજાને આ જમીન આપવા તૈયાર જે ચાલુ સરકાર આપવા તૈયાર નથી। આપકે જૈસે આપકે ગામ મે ઓર કિતને લોગ હૈ જિસે નહીં મિલા હૈ? ઓ, અમારી જે મારી જગ્યા મારા જેવા આવા 455 ખેડૂતોને જે હુકમો કરેલ છે સાથણીમાં, કેન્દ્ર સરકારે હુકમ કરેલ છે, એ હુકમનો અનાદર કરીને અત્યારે સરકાર કોઈ એ હુકમનો ન્યાય કરતા નથી, અને એ જમીનો ઉપર 7 બાર 8 બાર અમુક અધિકારીઓ 7 બાર 8 બાર કોમ્પ્યુટરમાં નાખી અને અરજદારોને પકડાવી દીધા છે, પણ ખાલી કાગળ ઉપર જ છે, અને એ 7 બાર 8 બાર ઉપર લઈ અને અરજદારોએ પણ ગવર્મેન્ટની જે બેંકો ચાલુ છે એની અંદરથી પાક ધિરાણ પણ છે, પાક ધિરાણ કરેલા એ ખેડૂત પણ એને બેંકો પ્રેશર કરે છે કે તમે અમારું પાક ધિરાણ ભરો, પણ જગ્યા જ નથી આપી ગવર્મેન્ટે, તો એ પાક ધિરાણ ક્યાંથી ભરવાના છે? એટલે આવો પ્રશ્ન છે, તો જલ્દીને જલ્દી આ સરકારે ધ્યાને મુદ્દો લઈ અને ગરીબ પ્રજાને અને જે ગરીબ માણસોને ખેડો જમીન જે ખેડવા લાયક છે એ આપે, તો પ્રાઇવેટ કંપનીઓ દબાણ કરતે અટકે, આટલો મારો પ્રશ્ન છે। ઠીક, શુક્રિયા।